પકડ કરી લે ફોટા પડી ભાઈ આ સેન્સર માં પધારો એમ કહેવાય હેડો એવું ના કહેવાય નમરા જસો ભાઈ बाबा साहेब ना बाबा साहेब संविधान बरोबर આ બધો આઈડિયા તમારો પતિ પરમેશ્વર બોલાવો પતિ પરમેશ્વર બોલાવો અશોકના એક ઐતિહાસિક આપણે દિવસ ગણી શકીએ કે એને આ દિવસે અધર્મ ઉપર વિજય પ્રાપ્ત કરી અને ધર્મનું ઉત્તમ શરણ ગ્રહણ કરેલું. આ બરાબર આ દિવસે બોધિસત્વ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે પણ ધર્મની દીક્ષા લીધી. લાખો લોકો સાથે એને દીક્ષા લીધી. એટલે આને ધર્મ પ્રવચન દિવસ પણ કહેવામાં આવે છે અને ધર્મ વિજય દિવસ પણ કહેવામાં આવે છે. તો આપણે કાર્યક્રમની શરૂઆત બુદ્ધ ધર્મનો એક સિદ્ધાંત છે તત્વતાની આંખો એટલે કે બુદ્ધતાઓ દીવું થા. તો આપણે એક પ્રાગટ્ય એટલે અજ્ઞાન રૂપી જેટલા પણ અંધકાર છે એને દૂર કરી અને જ્ઞાનના પ્રકાશ તરફ આગળ વધીએ એના ભાગરૂપે આપણે એક પ્રાગટ્ય અને એવું કહેવાય છે કે ભાઈ ભક્તિ હોય છે બુદ્ધનું સ્વરૂપ જ હોય છે. તો આપણે આપણી વચ્ચે રાજસ્થાનથી ભક્તિ પરમ સત્ય સિદ્ધાર્થ વર્ધન ભક્તિજી હાજર છે. તો એમના હસ્તે જ આપણે દીપ પ્રાગટ્ય કરાવીશું. ઈચ્છા બાબા સાહેબે જે જાતિ વર્ણ લિંગ અને બીજા જે અસામાજિક ભેદ સામાજિક કે ના કહી શકાય જેને અસામાજિક જેને વ્યવસ્થા ના કહેવાય અવ્યવસ્થા એમાંથી મુક્ત થઈ અને આપણને એક શુદ્ધ ધર્મની ભેટ આપી છે. અહીંયા આપણે અત્યારે જે લોકો ઉપસ્થિત વિદ્યાર્થીના આ પાવન પ્રસંગે આપણે બુદ્ધ સમ્રાટ અશોક અને બાબા સાહેબે બતાવેલ માર્ગ પર આગળ વધીએ અને એ પ્રમાણે આ દેશને પ્રબુદ્ધ ભારત બનાવવાનો સંકલ્પ લઈએ. જે લિંગ ભેદ છે એને દૂર કરેલો અને એમના સંઘમાં મહિલાઓને પ્રવેશ આપેલો એ હજુ સુધી આપણે જોઈએ છે કે અત્યારે 21મી સદી સુધી ગયા પણ હજુ સુધી આપણે મહિલાઓને સ્વતંત્રતા આપી શક્યા નથી. તો એના ભાગરૂપે આપણે મહિલાઓ દ્વારા બુદ્ધ અને બાબા સાહેબને પુષ્પાર્પણ કરાવીશું. આનો મતલબ એવું થાય છે બંને તમે મને ટીચરોને પંચી ગ્રહણ કરવાની તમારે રોજની યાચના કરું છું અને તમે આપણે સ્કીલ પ્રદાન કરો. પ્રથમ વાર, બીજી વાર અને ત્રીજી વાર. હવે બંનેથી આપણને ટીચર અને પંચી આપશે. Namo Tassa
Pahuneyo
Manjalikanyo Mahakaran Kuyan Ketan Lokasa